હાય ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ક્વિક એન્ડ ઇઝી. ફ્રેન્ડ્સ, આજે હું ગોળ આંબલીની દાળ બનાવવા જઈ રહી છું. અને ગોળ આંબલીની દાળ દરેક ગુજરાતીની તો ફેવરેટ હોય છે જ, પણ એ સિવાય નોન ગુજરાતીને પણ આપણી ગુજરાતી ગોળ આંબલીની ખાટી મીઠી દાળ ભાવતી હોય છે. તો એનું હું આજે પ્રીમિક્સ બનાવવા જઈ રહી છું. અને આ પ્રીમિક્સને તમે 4 થી 5 મહિના આરામથી સ્ટોર પણ કરી શકશો. અને જ્યારે તમને ગુજરાતી દાળ ખાવાનું મન થાય તો 7 થી 8 મિનિટમાં આ દાળ ફટાફટ બની જાય છે. તો આ રેસીપી સ્પેશિયલી સ્ટુડન્ટ માટે, જોબ કરતા માટે અને જે લોકો ઘરથી દૂર હોસ્ટેલમાં રહે છે એ લોકો માટે છે. રેસીપી ફટાફટ બની જાય એવી છે. તો ચલો આપણે કિચનમાં જઈ આપણી રેસીપી સ્ટાર્ટ કરીએ. ફ્રેન્ડ્સ, આ પ્રીમિક્સ બનાવવા તમારે સૌથી પહેલાં 250 ગ્રામ તુવેરની દાળ લેવાની છે. કોરી જ તમારે તુવેરની દાળ લેવાની છે ને એની સાથે 30 ગ્રામ જેટલી ચણાની દાળ લેવાની છે. આ બંને દાળને મિક્સ કરી અને તમારે એને કોરા કકડાથી સાફ કરી લેવાની છે, ચોખ્ખી કરી લેવાની છે અને પછી એને શેકી લેવાની છે. આવી રીતે 7 થી 8 મિનિટ તમને આ શેકાતા લાગશે. તમારે એને એકદમ સ્લો ગેસ ઉપર એને શેકવાની છે. એનો સામાન્ય કલર ચેન્જ થશે અને એમાંથી સરસ સુગંધ આવે એટલે તમારે સમજી જવાનું કે તમારી દાળ શેકાઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, હવે 8 મિનિટ થઈ ગઈ છે, આપણી દાળ શેકાઈ ગઈ છે. હવે એ દાળના પ્રીમિક્સમાં નાખવા માટેનો એક આપણે મસાલો રેડી કરીશું. એના માટે વલિયારી, જીરું, લવિંગ, મરી, તજ અને આખા ધાણા લીધા છે. આ બધું જ તમારે 2 મિનિટ માટે સ્લો ગેસ ઉપર શેકી લેવાનું. એ સિવાય આપણે 4 બાદિયા પણ લેવાના છે અને એને પણ આપણે શેકી લેવાના છે. ફ્રેન્ડ્સ, 2 મિનિટ થઈ ગઈ છે. હવે આપણો મસાલો પણ શેકાઈ ગયો છે, એમાંથી સુગંધ પણ આવી રહી છે. આપણે એને કાઢી લઈએ અને એ જ પેનમાં મેં 4 આ બાદિયા લીધા છે. એને આવી રીતે થોડા ટુકડા કરી અને તમારે એને ફરી શેકી લેવાના છે અને આપણા મસાલામાં મિક્સ કરીને આ મસાલો ઠંડો થાય ને એટલે તમારે એનો પાવડર કરી લેવાનો છે. અને એકદમ દરદરો પાવડર સરસ રેડી થઈ જશે, પણ આની સુગંધ દાળમાં બહુ જ સરસ આવશે. જો કેટલો સરસ પાવડર રેડી થઈ ગયો છે. હવે એને વાટકીમાં કાઢી લઈએ અને આપણી દાળ પણ ઠંડી પડી ગઈ છે. એ દાળને પણ મિક્સીમાં પીસી અને એનો પાવડર કરી અને આપણે ચાળી લઈએ. ફ્રેન્ડ્સ, તમે એને ચાળી લેશો ને એટલે આવો સરસ પાવડર રેડી થઈ જશે. હવે એને સાઈડ પર મૂકીએ. હવે એ તાસણામાં આપણે તેલ મૂકીશું. હવે તેલમાં આ વઘારના મસાલા છે એ બધું જ આપણે અંદર એડ કરવાના છે. તો એમાં સૌથી પહેલાં 2 લીલા મરચાં એટલે બધા જે પહેલાં નાખવાના કે એ તેલમાં તળાઈ અને એકદમ સરસ થઈ જાય એટલે કે આપણી દાળ ન બગડે. અને એમાં પછી તમાલપત્ર નાખી દઈએ. એ તમાલપત્ર નાખ્યા પછી એમાં આપણે 2 ટેબલસ્પૂન જેટલા સિંગદાણા નાખી દઈશું. સિંગદાણા નાખ્યા પછી આપણે રાઈ, મેથી અને હિંગ નાખવાની છે. તો મેં મેથી નાખી અને આ હિંગ 2 ચમચી જેટલી નાખી દીધી છે. અને એની સાથે હું 2 સ્પૂન જેટલો અચાર મસાલો એટલે કે અથાણાનો મસાલો હું નાખીશ અને આ બધાને હું બરાબર હલાવી દઈશ. હવે મેં આ આખા લાલ મરચાં નાખ્યા છે. બસ આ વઘાર થઈ જાય ને એટલે પછી તમારે એને ગેસ બંધ કરી દેવાનો છે અને પછી એમાં આ લાલ મરચું નાખવાનું છે. ચાલુ ગેસમાં નથી નાખવાનું, નહીં તો મરચાંનો કલર બદલાઈ જશે. અને પછી આપણે જે આ લોટ બનાવ્યો છે, રેડી કર્યો છે તુવેરની દાળવાળો, એ નાખી અને તમારે એને બરાબર હલાવી દેવાનું છે. એ હલાવતા તમારે સાથે આપણે જે ગરમ મસાલો રેડી કર્યો હતો ને, બસ આ રીતે એમાં સ્પ્રિંકલ કરી અને બધું બરાબર મિક્સ કરવાનું. એની સાથે તમારે 2 ચમચી નાની જેટલી હળદર ઉમેરવાની છે. અને આ બધું મિક્સ કર્યા પછી એને થોડુંક ઠંડુ પડવા દેવાનું છે. ફ્રેન્ડ્સ, હવે આ બધું બરાબર મિલાવી અને તમારે આ પેનને એક સાઈડ ઉપર રાખવાનું છે. હવે એ એકદમ ઠંડુ પડે ને પછી એમાં આપણે મીઠું, આંબલીનો પાવડર, ગોળનો પાવડર અને સૂંઠનો પાવડર નાખીશું. આપણે આદું નથી નાખતા, એની જગ્યાએ આપણે સૂંઠ પાવડર. પણ આ 4 વસ્તુ આપણે આપણો લોટ એકદમ ઠંડુ થયા પછી ઉમેરવાનો છે. એટલે ફ્રેન્ડ્સ, આપણો લોટ ઠંડો થઈ ગયો છે. હવે એમાં આ મીઠું મેં ઉમેરી દીધું. મીઠું ઉમેર્યા પછી આ મારી પાસે આંબલીનો પાવડર છે. આંબલીનો પાવડર કેવી રીતે બને ને એની રેસીપી હું લિંક શેર કરી દઈશ તમારી પાસે. અને એના પછી આ સૂંઠનો પાવડર છે એ આપણે અંદર ઉમેરી દેવાનો છે. અને ગોળનો પાવડર છે તો એ ગોળનો પાવડર ઉમેરી અને તમારે હવે આ બધું જ બરાબર મિક્સ કરી દેવાનું. એટલે તમારું ગોળ આંબલીની દાળનું પ્રીમિક્સ રેડી થઈ જશે. ફ્રેન્ડ્સ, હવે આપણે એને આ કન્ટેનરમાં સ્ટોર કરી લઈશું. ફ્રેન્ડ્સ, તમને આ પ્રીમિક્સમાં બધા જ મસાલા આગળ પડતા લાગશે, પણ એવું નથી. ફ્રેન્ડ્સ, જ્યારે દાળ બનાવીશું ને ત્યારે આપણે પાણી પણ ઉમેરીશું. એ સાથેના મેં મસાલા વધારે નાખ્યા છે. હવે આપણે ચલો દાળ બનાવીએ. તો એને દાળ બનાવવા માટે મારે અડધો કપ પ્રીમિક્સ લેવાનું છે.
આ અડધો કપ પ્રીમિક્સ લીધું ને એમાં તમારે પાણી ઉમેરી અને એની એક પેસ્ટ જેવું રેડી કરી દેવાનું, બરાબર હલાવી લેવાનું અને આવી રીતે પેસ્ટ રેડી કરી દેવાની. હવે એક પેનમાં તમારે 2 ગ્લાસ જેટલું પાણી ઉકળવા મૂકવાનું. હવે પાણી ઠંડા પાણીમાં તમારે આ નથી ઉમેરવાનું. એકવાર પાણી ઉકળે ને પછી આપણે જે આ કપમાં પેસ્ટ રેડી કરી હતી ને એ તમારે અંદર ઉમેરી દેવાની છે. જો પાણી ઉકળવા માંડ્યું, હવે મેં આ પેસ્ટ રેડી કરી અને તમારે એને 1-8 મિનિટ સુધી બરાબર એને હલાવવાનું છે, એટલે નીચે ક્યાંય ગઠ્ઠા ના પડે, ચોંટે નહીં. તમને આ કલર જોઈને લાગશે કે આવી તો કંઈ દાળ હોય, પણ ફ્રેન્ડ્સ 5 મિનિટ એને ઉકળવા દો અને એક ઉપરો આવે ને એટલે હવે તમારે એને સ્લો ગેસ ઉપર 5 મિનિટ ઉકળવાની. 5 મિનિટ પછી જુઓ, તમને જોઈને પણ લાગે કે આ પ્રીમિક્સવાળી દાળ છે, એકદમ કમ્પ્લીટ દાળ રેડી થઈ જશે. તો ફ્રેન્ડ્સ તમે આ રીતે દાળ ચોક્કસ બનાવજો. છેલ્લે તમારે ધાણા જો તમારી પાસે ઘરમાં અવેલેબલ હોય તો આવી રીતે એડ કરી અને પછી તમારે એ દાળને સર્વ કરવાની છે. તો ચલો આપણે એને સર્વ પણ કરી લઈએ. તો મેં બોલમાં કાઢી છે અને એની ઉપર મેં ઘી નાખ્યું છે. તો તમે ફ્રેન્ડ્સ આ મારું પ્રીમિક્સ ચોક્કસથી ટ્રાય કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.